ડ્રોનનો ઉપયોગ શું થાય? વિડીયો બનાવવા. બીજું એ પ્રોફેશનલ ઉપયોગ થયો. સૌથી પહેલો ઉપયોગ શું કર્યો છે ડ્રોન? ક્યાં થાય છે અત્યારે? તો હા બોલ. આપણા ડિફેન્સ ખાતામાં આપણા સૈનિકો જે આપણી સરહદની રક્ષા કરે છે, ડ્રોન રોબોટ જોયા છે ને, તો રોબોટ એ સર્કિટથી ચાલતું એક સાધન છે. સર્કિટથી કામ કરે. હવે તો એઆઈ નું સંશોધન થયું છે તો બધા જોવું છે. બરોબર, તો આપણે અત્યારે આ ડ્રોન છે, ડ્રોનનો ઉપયોગ એની પહેલા ખાસ કરીને રોકેટ આકાશમાં ઉડે છે. ખબર છે કોઈને? આકાશમાં રોકેટ ઉડે છે, ત્યાં વૈજ્ઞાનિક સિદ્ધાંતથી ઉડે છે રોકેટ. તો ન્યૂટનના ગતિનો બીજો નિયમ છે આઘાતી પ્રત્યાઘાતી બળ સરખા સમાન પરસ્પર વિરોધી. એ નિયમ મુજબ આકાશમાં રોકેટ ઉડે. હવે આપણે આ ડ્રોન એ ઉડાડવું છે ને બધા. સ્ટાર્ટ કરવાનું, પછી એને કમાન આપવાની.